ઓકે, નેક્સ્ટ ટોપિક છે હોરિઝોન્ટલ લિસ્ટ વ્યૂ શું છે. એમએક્સ પ્લેયરની એપ જોઈએ, આ જે વસ્તુ છે આને હોરિઝોન્ટલ લિસ્ટ વ્યૂ કહેવાય. હા, વેબમાં આને સ્લાઇડર કહેતા, બટ આની અંદર કહેવાય હોરિઝોન્ટલ લિસ્ટ વ્યૂ. ઓકે, સો એ કઈ રીતે ક્રિએટ થશે એ જોઈએ. સો ફર્સ્ટ ઓફ ઓલ એના માટે ઓબ્વિયસલી એક સ્ક્રીન પહેલા ક્રિએટ કરીએ. હા, એક મિનિટ, આની અંદર એક વસ્તુ રહી ગઈ. મેં તમને કહ્યું કે બે રીતે ગ્રીડ વ્યૂ બનાવવાનું છે. ઓકે, તો બીજી કઈ રીતે ગ્રીડ વ્યૂ તમે આની અંદર ક્રિએટ કરી શકો. ઓકે, સો આ બોડીને આપણે બંધ કરી દઈએ અને બોડી ગ્રીડ વ્યૂ, ખાલી ગ્રીડ વ્યૂ લઈએ અને એની અંદર ચિલ્ડ્રન તો જે આપણે આમાં કર્યું છે તે જ આવશે પાછળ, બટ એક બીજો ડિફરન્ટ છે. ખાલી જે પેલું ક્રોસ એક્સિસ કાઉન્ટ આપણે બહાર યુઝ કરતા હતા ને એની જગ્યાએ એક અલગ રીતે યુઝ કરવાનું. ગ્રીડ ડેલિગેટ સિલ્વર એક ઓપ્શન બહુ લાંબુ એ લોકો લખેલું છે. આ બિલ્ડર છે ને આપણે પછીથી આવશે, જ્યારે આપણે ડેટાબેઝ ને એવા બધા પર કામ સ્ટાર્ટ કરશું ને ત્યારે. હા, આ તો બહાર છે, આ લોકો ખાલી સ્ક્રીનશોટ મૂકેલો છે, આપણે તો અંદર નથી જોવાનું. તો સ્ક્રીનશોટ પાડીને મૂકેલો છે. Silver grid delegate with fixed cross axis count. આટલું લાંબુ એ છે. ઓકે, તો આમાં કઈ ડિફરન્ટ ખાલી એટલો જ છે કે એટલે ગ્રીડ કાઉન્ટમાં તમે બહાર મૂકી શકો. ઓકે, આની અંદર અલગ અલગ આવે, લાઈક જે હતું તે જ છે, ક્રોસ એક્સિસ કાઉન્ટ સ્પેસિંગ અને મેઇન એક્સિસ સ્પેસિંગ બનશે, બધું સેમ જેવું છે, એનો ઓપ્શન સેમ જ છે. જસ્ટ ખાલી અમુક આ યુઝ કરે, ગ્રીડ ડેલિગેટ યુઝ કરે અને અમુક ગ્રીડ વ્યૂ ડોટ કાઉન્ટ યુઝ કરે. આપણે જ્યારે ડાયનેમિક બનાવશું ને ત્યારે આ આવશે ગ્રીડ વ્યૂ, અને સ્ટેટિક બનાવવું હોય ત્યારે ગ્રીડ વ્યૂ ડોટ કાઉન્ટ આવે. ઓકે, સો બંનેનો ડિફરન્ટ આઈડિયો આ છે. ડાયનેમિક જ્યારે બનાવશું ને ત્યારે ઓપ્શન આવશે.